नमस्ते मित्रों, टेक्निकल खेडूत चैनल में आप सर्व मित्रों स्वागत है। तो मित्रों आज वीडियो अंदर आप बात करूँ सप्टेम्बर मसनी अंदर सौथी मोटी भेट, तो रेशन कार्ड धारकों माटे सौथी मोटी जाहरात। साथ मित्रों रेशन कार्ड धारकों ने अनाज नहीं मळे सप्टेम्बर मसनी अंदर, तो बैंक बंद रहेशे मोटी जाहरात अंतर्गत योजना जाहिर करवामां आवी छे। साथ मित्रों खेडूतों देवू छे ए संपूर्णपणे माफ थशे, केटलो देवू माफ थशे एनी संपूर्ण विगत जाणीशुं। जो तमे अमारी चेनल पर नवा छो तो चेनल ने सब्सक्राइब करो और वीडियो ने लाइक शेर जरूर करजो। तो चलो मित्रों आज वीडियो शुरू करिए। तो मित्रों वीडियो अंदर सौथी पहला तो बात करीशुं सप्टेम्बर में बैंक रजानी भरमाण छे, तो आवी स्थिति में जो तमारे आगामी महीनानी अंदर बैंक साथे संबंधित कोई महत्वपूर्ण काम करवू होय तो भारतीय रिजर्व बैंकनी रजाओनी सूचि चोक्कसपणे तमारे तपासवानी रहेशे। मित्रों सप्टेम्बर महीनानी अंदर अनेक तहेवारो आवे छे, तो आवी स्थिति में शनिवार अने रविवारनी रजाओ सहित कुल 16 रजाओ बैंक में रहेशे। तो मित्रों जाहिर क्षेत्र उपरांत खानगी अने सरकारी बैंकों में पण रजा रहेशे। तो सप्टेम्बर में बैंक 16 दिवस बंद रहेशे। तो भारत में जे तहेवारोनी सीजन थोड़ा दिवसों शुरू थवानी छे, तो सप्टेम्बर महीना बैंक घणी रजाओ छे। तो आ महीना में कृष्ण जन्माष्टमी गणेश चतुर्थी ईदे मिलादना कारण बैंक घणा दिवसों सुधी बंद रहेशे। तो आवी स्थिति में जो तमारे पासे आ महीना में बैंक साथे संबंधित कोई महत्वपूर्ण काम छे तो तमारे रजानी सूचि जाणी अने तमारू प्लानिंग करो अने तमारी जे पछीनी घणी मुश्किलीओ सामनो करवो पड़ी शके छे। तो मित्रों सप्टेम्बर महीनानी अंदर 16 दिवस बैंक बंद रहेशे, तो तमारे जे महत्वपूर्ण काम छे ए रजाना दिवसों सिवायना जे दिवसों छे ए अंतर्गत तमारे करवानुं रहेशे। तो मित्रों केटला दिवस जे 16 दिवस रजाओ रहेशे ए अंतर्गत तमे लिस्ट जोई शको छो। तो मित्रों आ दिवसे तमारे बैंक में जवानी जरूर नथी, कारण के आ दिवसों जे जाहेर करवामां आवे छे ए तमाम दिवसे बैंको बंद रहेशे। तो मित्रों वधुमां छे के सप्टेम्बर मासनी अंदर रेशन कार्ड धारकोने अनाज नहीं मळे। तो मित्रों कमीशन वधारवानी मांगणी अमल न थता सस्ता अनाजना दुकानदारों आंदोलननी चीमकी उच्चारी छे। तो मळती जानकारी अनुसार रेशनिंग दुकानोमां कमीशन वधारवा मांगणीनो उकेल न आवता सप्टेम्बर मासमां जे राशन कार्ड धारकोने अनाज नहीं मळे। तो आगामी दिवसोमां तहेवारोनी शरूआत थई रही छे त्यारे सरकारने करेली रजूआत निराकरण न आवता रेशनिंगनी दुकानदारों सस्ता अनाजनी दुकानदारों दुकानों परथी अनाज जे खांड छे अने तेलनुं वितरण बंद राखवानो निर्णय करવામાં આવ્યો છે, જેના કારણે રેશન કાર્ડ ધારકોને મુશ્કેલી પડી શકે છે કે ફેર પ્રાઇઝર શોપ વેપારી એસોસિએશન પ્રમુખ કહ્યું છે કે વિધાનસભાની ચૂંટણી પૂર્વ સરકારે સસ્તા અનાજની દુકાનના તમામ 17,000 વેપારીઓને કમિશનની ઘટ અંતર્ગત રૂપિયા 20,000 સુધીની રકમ ભરપાઈ કરવાની જાહેરાત કરાઈ છે, પરંતુ તે હજુ સુધી અમલ થયો નથી। તો મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને સૌથી મોટી મુશ્કેલી પડી શકે છે। તો મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર જે દુકાનદારોનું કમિશન ન વધારતા જે સપ્ટેમ્બર મહિનાની અંદર તમને અનાજની અંદર સૌથી મોટી મુશ્કેલીનો તમારે સામનો કરવો પડી શકે છે। મિત્રો વધુમાં છે કે મત્સ્ય ઉદ્યોગની યોજનાઓ સહાય મળવાની શરૂ થઈ ગઈ છે, તો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમે અરજી કરી શકો છો। તો મિત્રો રાજ્ય સરકાર દ્વારા જળાશયોમાં મત્સ્ય બીજ સંગ્રહ બોટ નેટ પ્લાસ્ટિક ક્રેટ જે ફિશ કલેક્શન કમ પેટ્રોલિંગ બોટ ઇન્સ્યુલેશન બોક્સ છે, નવા તળાવ બાંધકામ તથા ઇનપુટ સહાય તેમજ મત્સ્ય બીજ ઉછેર જેવી વિવિધ યોજનાઓ અંતર્ગત નાણાકીય સહાય આપવામાં આવે છે। તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે જે પણ ઈચ્છતા મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા નાગરિકો આ અંગે વધુ માહિતી માટે તમારે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમારી મત્સ્યપાલનની યોજનાઓ છે એ તમે હવે ફોર્મ ભરી શકો છો। તો મિત્રો વધુમાં માહિતી છે કે રેશન કાર્ડ ધારકોને મળશે રાશન કીટ। તો મિત્રો રેશન કાર્ડ ધારકોને જે સારા સમાચાર છે કે 25 ઓગસ્ટ પછી જે સરકારે કીટ માટે મળવાપાત્ર રહેશે, એટલે કે કીટ મેળવવા માટે મળવાપાત્ર રહેશે રેશન કાર્ડ ધારકો, તો આ સુવિધા વિવિધ રાજ્યોમાં ઉપલબ્ધ હશે, જેના પ્રકારનો લાભ મળશે રેશન કાર્ડ ધારકોને। વિવિધ રાજ્યો વિવિધ પ્રકારની રાશન કીટ મળશે, જેનું વિતરણ તેમની સુવિધા અને તહેવારોના આધારે કરવામાં આવશે, કારણ કે તમે જાણતા હશો કે સપ્ટેમ્બર માસની અંદર ગુજરાતની અંદર ઘણા બધા એવા તહેવારો છે એ અંતર્ગત રેશન કાર્ડ ધારકોને એમને કીટ જે ઓછા ભાવે આપવામાં આવશે। તો તાજેતરમાં રાજસ્થાન સરકારે રાશન કીટ આપવામાં જે જાહેરાત કરી છે મિત્રો, તેલ મસાલા છે કઠોળ છે વગેરે જે રાશન કીટની અંદર તમને ઉપલબ્ધ થશે। તો મિત્રો જે કેરળમાં પણ રેશન કાર્ડ ધારકોને ઓણમના જે તહેવારો પર 20 રાશન કીટ મળવાપાત્ર થશે, મિત્રો વિવિધ રાજ્યોમાં પણ સમાન લાભો આપવામાં આવશે રેશન કાર્ડ ધારકોને। એક મહત્વપૂર્ણ સુવિધા છે જે દેશ ભરના પાત્ર લાભાર્થીઓને મફત રાશન પૂરું પાડે છે, પરંતુ હવે જો કોઈ રેશન કાર્ડ ધારક ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી
तो તેમની રાશન કાર્ડની અંદર રાશન બંધ થઈ શકે છે। તો આથી કાર્ડધારકોને ઈ કેવાયસીની પ્રક્રિયા તમારે પૂર્ણ કરવાની રહેશે। તો રાશન કિટની સાથે તહેવારોમાં જે રેશન કાર્ડધારકોને વધુ લાભ મળી શકે છે। મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા ગણપતિ ઉત્સવ અને દિવાળી પર રેશન કાર્ડધારકોને જે રાશન કિટ આપવામાં આવશે। તો મિત્રો, આ જે રાશન કિટ છે એ મહારાષ્ટ્રની અંદર 5 રૂપિયાની અંદર જે શરૂ કરવામાં આવી છે, તો એ અંતર્ગત પણ ગુજરાતની અંદર જે 5 થી 20ની અંદર તમને આ કિટ તમને મળવાપાત્ર થઈ શકે છે। તો મિત્રો, વધુમાં છે કે જનધન યોજનાની અંદર મળશે તમને 10,000 રૂપિયાની સીધી સહાય। તો જનધન યોજનાની અંદર મળશે 10,000 રૂપિયાની સીધી સહાય। મિત્રો, 2014માં નરેન્દ્ર મોદી દ્વારા પ્રથમ વખત દેશના વડાપ્રધાન બન્યા ત્યારે તેમણે દેશના ગરીબ લોકોને બેન્કિંગ સુવિધાઓ સાથે જોડવા માટે જનધન એકાઉન્ટ યોજના શરૂ કરી હતી। તો મિત્રો, અચન આ કાર્યક્રમ 9 વર્ષ પૂર્ણ થયા છે। તો જનધન ખાતાની સંખ્યા 50 કરોડથી વધુ પાર થઈ ગઈ છે। તો બેન્કો દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આ જનધન ખાતામાં 56% છે એ મહિલાઓ છે। તો જનધનમાં ખાતામાં મળશે લાભ, તો કયા કયા લાભ મળશે એ અંતર્ગત જાણીશું। તો પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતાધારકોને ધણી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે। આમાં 0 બેલેન્સની અંદર તમારું એકાઉન્ટ ખોલવામાં આવે છે। સાથે મિત્રો, રૂપિયે ડેબિટ કાર્ડ છે એ તમને મફત આપવામાં આવશે। તો 2 લાખનો અકસ્માત વીમો છે એ પણ આપવામાં આવશે। સાથે મિત્રો, 28 ઓગસ્ટ 2018 પહેલાં જો તમે ખાતું ખોલાવ્યું હોય તો વધુમાં 1 લાખ રૂપિયાની સહાય મળશે। સાથે મિત્રો, આની અંદર તમે 10,000 સુધીનો ઓવરડ્રાફ્ટની સુવિધા પણ તમે મેળવી શકો છો। જો તમારા ખાતાની અંદર કોઈપણ પ્રકારનું બેલેન્સ નથી તો તમને 10,000 સુધીની લાભ તમને ઓવરડ્રાફ્ટની સુવિધાના માધ્યમથી તમને એકદમ તરત જ આપવામાં આવશે। તો મિત્રો, વધુમાં છે કે ખેડૂતોનું દેવું માફ થશે। તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે। ખેડૂતો સરકાર દ્વારા આ પગલાં પ્રશંસા કરી છે। તો આ સમાચાર ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે। તો ખેડૂતોને સરકાર દ્વારા આ પગલાં પ્રશંસા કરી છે કે તેલંગાણામાં આ વર્ષના અંત સુધી વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે। તો મુખ્યપ્રધાન ચંદ્રશેખર રાવે છેલ્લી વિધાનસભા ચૂંટણી જીત્યા પછી ખેડૂતોના વચન આપ્યું હતું કે તેમને સરકાર જે દેવાન જે અંતર્ગત જે લોન છે એ માફ કરશે। તો મહત્તમ જે લોન માફી માટે જે રકમ જાહેર કરી છે મિત્રો, જે અંતર્ગત 99,999 રૂપિયા લોન છે એ માફ કરવામાં આવશે। તો મિત્રો, આ જ કારણે તેમને આગામી વિધાનસભા ચૂંટણી પહેલાં ખેડૂતોને કૃષિ લોન માફ કરીને તેમને આઝાદી મોટી ભેટ આપી હતી। તો એવું પણ કહેવામાં આવ્યું છે કે 99,999 રૂપિયાની લોન માફ કરવામાં આવશે। આ માટે સરકારે બેંક અંતર્ગત જે સૌથી મોટું ડાયરેક્ટ પેમેન્ટ જાહેર કરશે, તો એ અંતર્ગત જે 9,02,843 ખેડૂતોનું દેવામુક્ત થશે। તો મુખ્યમંત્રીએ કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરવામાં આવી છે કે સરકાર બેંકમાં તરત જ લોન ચૂકવશે અને મુખ્યમંત્રીનો આદેશ બાદ નાણાં વિભાગને લોન માફી માટે 5,809.78 કરોડ રૂપિયા રકમ જાહેર કરી છે। તો આ સાથે 9,02,843 ખેડૂતોનું દેવામુક્ત થશે। તો બેંકમાં 1,943.64 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા। તો મિત્રો, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે બીજી વખત મુખ્યમંત્રી બન્યા બાદ સીએમ ચંદ્રશેખર રાવે 11 ડિસેમ્બર 2018 સુધી 1 લાખ રૂપિયાની ઓછી લોન જે હોય એવા ખેડૂતોનું લોન માફ કરવાનું વચન આપ્યું હતું। મિત્રો, કોરોના વાયરસને કારણે લોકડાઉનને કારણે સરકાર આ નિર્ણય લઈ શકી નથી। તો મિત્રો, 2 ઓગસ્ટ સીએમએ કહ્યું છે કે 45 દિવસની અંદર લોન માફ કરવામાં આવશે। તો મિત્રો, એ અંતર્ગત જે ગુજરાત અંતર્ગત જે આપણે જાણીએ કે તેલંગાણાની અંદર ખેડૂતો માટે જે લોન છે એ માફ કરવામાં આવી છે। તો શું ખેડૂતોનું દેવું છે ગુજરાતની અંદર પણ ઘણા બધા ખેડૂતોના ઓછા દેવા છે એ માફ કરવા જોઈએ કે ન કરવા જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો। તો આ હતી આજની અગત્યની માહિતી। જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત।